હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગીતાસ કુકિંગ કોર્નરમાં તમારું સ્વાગત છે. તો ચાલો, અત્યારે દિવાળીની શરૂઆત થઈ ગઈ છે, 11 આવે છે નજીક હતી. તો આપણે છે ને પાણીમાં દીવા બનાવીશું, જે તેલનો ઓછો ઉપયોગ કરીને. આ દિવાળીના આપણે પર્વ ઉપર 11થી આપણે દીવા પ્રગટાવવાનું ચાલુ કરીએ છીએ. તો ઘરના આંગણે ઘરની એટલી સરસ સજાવટ કરી છે, ફૂલ આસોપાલવના તોરણથી સજાવીએ છીએ અને સરસ મજાનું આપણે આંગણું સજાવીએ છીએ, ઘરને પણ સરસ મજાનું આપણે સજાવીએ છીએ. તો દીવડા છે ને આપણે 11થી બેસતા વર્ષના દિવસ સુધી રાતના અને સવારના ટાઈમે આપણે સરસ મજાના ઘર આંગણે પ્રગટાવીએ છીએ. તો આ દીવડા આપણે આજે પાણીમાં બનાવીશું. તો આ દીવડાનું આપણે એટલું સરસ મહત્વ હોય છે, જે પ્રકાશ, ઉત્સાહ અને આપણા ઘરમાં રોનક આવે છે, જે અંધારાને પણ ઉજાસ કરે છે. તો ચાલો આપણે પાણીના દીવડા બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે સૌથી પહેલાં આપણે 2 ગ્લાસ લેશું, આ રીતે 3 ગ્લાસ લેશું અને ગ્લાસમાં છે ને આપણે પાણી ભરીશું. આ રીતે આપણે 3 પાણી ભરશું અને છે ને એકમાં આપણે કંકુ એડ કરશું અંદર. હવે છે ને આપણે વચ્ચેનો ગ્લાસ છે ને એમાં આપણે ગ્રીન ફૂડ કલર છે એ એડ કરશું. પછી આ સાઈડનો ગ્લાસ છે ને એમાં આપણે ઓરેન્જ કલર કરશું. હવે છે ને આપણે 2 ચમચી તેલ એડ કરશું. તો તમે જોઈ શકો તેલ છે ને પાણીની ઉપર તરે છે. હવે આપણે છે ને નીચે પાણી છે અને કલર એડ કર્યો છે અને ઉપર આપણે તેલનો ઉપયોગ કર્યો છે. એની ઉપર છે ને આ બજારમાં તમને વાટું મળી જ જશે, એ રીતની વાઇટ મેં લીધી છે. તો આ વાઇટ છે ને આપણે ઉપર તરતી મૂકવાની છે આ રીતે. હવે છે ને આપણે બાકસથી પ્રગટાવશું. જો આ રીતના દીવા કેવા સરસ તૈયાર થયા છે. આપણે ઘર આંગણામાં એટલા સરસ સજાવીએ કે તમે જે પણ કલર યુઝ કરવો એ કરી શકો. આપણે છે ને ગ્લાસમાં કેવા સરસ કલરફુલ આપણે દીવા પ્રગટાવ્યા અને જાતે જ બનાવ્યા પાણીમાં દીવા. તો આપણે છે ને હવે કચોરામાં દીવા બનાવીશું. હવે છે ને કચોરામાં આપણે દીવા બનાવવા માટે એમાં પણ આપણે પાણી એડ કરશું. હવે છે આ બંનેમાં આપણે તેલ એડ કરશું. અને આ જરી છે ને એ એડ કરશું બેમાં. હવે છે ને આ ગુલાબની પાંદડી છે ને એને આપણે ઝીણા ઝીણા ટુકડા કરીને એડ કરશું. હવે છે ને એક આ પ્લાસ્ટિકની બોટલ લીધી છે. જો તમારી પાસે આવા દીવડા ન હોય તો આ પ્લાસ્ટિકના આપણે બોટલ કાપી અને એને આપણે દીવડા બનાવીશું. હવે છે ને આ રીતે આપણે સરસ મજાના નાના નાના ગોળ બનાવી નાખ્યા પ્લાસ્ટિકની બોટલમાંથી. વચ્ચે છે ને આપણે ગરમ સૂયો કરી અને કાણું પાડવાનું છે. આ રીતના છે ને બંને કાણા પાડી દીધા છે. હવે છે ને આ પતલી છે ને રૂની વાઇટ કરી છે એને આપણે આમાં એડ કરશું અંદર આવી રીતે.
લગાવી દઈશું. આ રીતે. અને છે ને તેલવાળી થોડી આપણે કરી લઈશું ઉપરથી. ને આ રીતે આપણે તળતી રાખી દઈશું. પ્લાસ્ટિકની બોટલનું છે ને આપણે જે નાનું એવું કટિંગ કર્યું ને એ પ્લાસ્ટિકના હિસાબે પાણી અને તેલ ઉપર તળશે અને એની ઉપર આપણે રૂની વાઇટ રાખી. જો કેટલું સરસ દીવો તૈયાર થયો છે. હવે આપણે બંને ટાઈપના કેવા સરસ દીવા તૈયાર કર્યા છે. હવે આપણે છે ને આ કોડિયાના દીવા આપણે નોર્મલ જે આપણે ઘર આંગણે કાયમ રાખી જ છીએ તો એ આપણે માટીના કોડિયામાં દીવડા તૈયાર કરીશું. એમાં પણ આપણે પાણી એડ કરશું. આપણે ઉપરથી તેલ આપણે એડ કરશું અંદર. આ નોર્મલ રૂની વાઇટ બનાવેલી છે એ આપણે આમાં લગાવી દઈશું. તો એને પણ આપણે થોડી તેલવાળી કરી લઈશું. પ્રગટાવશું દીવાને. જો આપણા દીવડા કેટલા સરસ તૈયાર થયા છે. આ છે ને પાણી ને તેલમાં જ બનાવ્યા છે. પહેલાં બે આપણે કંકુ ને કલરથી બનાવ્યા હતા, પછી આપણે ઝરીને ગુલાબની પાંદડીથી બનાવ્યા હતા. જો કેવા સરસ તૈયાર થયા છે. તમે દિવાળી ઉપર જરૂરથી આ બનાવી જો. તો મેં છે ને આ 3 પ્રકારની અલગ અલગ રીતે વાટ બનાવી અને દીવા તૈયાર કર્યા છે. જો આ સરસ મજાના દીવા તૈયાર કર્યા છે. એક કલરફુલ દીવા કર્યા છે, એક જરીવાળા દીવા કર્યા છે, એક પ્લેન દીવા કર્યા છે. મેં અલગ અલગ 3 પ્રકારના દીવા કર્યા છે. જો મારો આ વિડીયો તમને ગમે દીવાનો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારો આ વિડીયો તમને કેવા લાગ્યો અને મારી જો મહેનત તમને ગમી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. થેન્ક યુ.